जय सेमिनार इंडिया एजुकेशन ऑनलाइन स्टडी शिक्षण के अंदर आप हार्दिक स्वागत है। हूँ जिग्नेश भाई धोर 9 संस्कृत समाज चैनल अपने भरशु या देवी सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता नमस्तस्ये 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 नमः नमः तत्सवितुः वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। मित्रों जो श्लोक बोलो आ मंत्र बोलो ये वेद धर्म संकलना है। वेद शू के वेदों वेद ये अपने प्राचीन ग्रंथ और चार वेदों ऋग्वेद यजुर्वेद सामवेद अथर्ववेद। ऋग्वेद ये सौ जूना जूना जैन अलग अलग देवी देवताओं मंत्रों यजुर्वेद देवी देवता मंत्रों वेद है। सामवेद सामते कारण अपने आ श्लोक की अंदर जो लौकिक श्लोक शीखशू एनी अंदर पांचमो चौथो जो श्लोक है एनी अंदर वस्तु आपेली है कि भाई साम गीताजी में कीधु वेदाराम साम्योस्मी वेदों में हूँ साम्य छु तो सामवेद और चौथो ग्रंथ है अथर्ववेद। जैन सामाजिक मंत्रों धोरण 10 की अंदर जब तुम आशो तरह एना पहला पाठ की अंदर पांचना पानी अंदर त्रण श्लोकों जे आपेला है ये अथर्ववेद का है। अँ आप वेद ना त्रण बे वेदों वेदिकम श्लोक जे छे पहला त्रण ये वेदिकम वेदना श्लोकों से पहलो है ये ऋग्वेद अग्निमंत्र पचीना मंत्र है ये अग्निदेव और भगवान शिवना यजुर्वेदना मंत्र। अपने एक श्लोक एक एक मंत्र जोशू एना शब्दना अर्थ अने अनुवाद अपने जोशू। पहलो श्लोक अग्निमीरे पुरोहितम यज्ञस्य ऋत्विजम होतारं धातम यज्ञस्य पहलो जे मंत्र छे नो पहले एनो शब्द छे यज्ञस्य यज्ञना पुरोहितम पुरोहित देव ऋत्विजम देव ऋत्विज कर्म करता होतारं वो हवन करना रत्न धातम रत्न धारण करना अग्निमीड़े तो शब्द से ईड़े शब्द से पहला जो मंत्र से पहला शब्द अग्निमीड़े बराबर तो अग्निमीड़े एट ईड़े स्तुति करूँ छू हूँ अग्निदेवनी स्तुति करूँ छू एवं अग्निदेवनी। तो आ श्लोक में जुओ तुम कि जेनी अंदर एक आड़ी अने उभी एक नानी एवी लीटी है डेस कहवाई बड़ो नानी एवी आ शू है तो आ अनुदत और स्वरित एवं पारा नंबर त्रण में जो आम छो पेग्राफ है वेदों की भाषा स्वस्व श्लोक के मंत्र बोलीए तो ये कान है एट के अपने स्वस्वर ये आप बोली अँ जो निशानी करी ए अंदर पहले जी निशानी है आज निशानी है एस जी है अनुदत कहवाय पची जी निशानी है उभी बराबर एने कहवा स्वरित या देवि सर्वभूतेषु बुद्धिरूपेण संस्थिता नमस्तस्ये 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 नमो नमः। ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। जो आरुच श्लोक बोलो एंदर मारा हाथना जी लेखा जे छे ई एना आज निशानी छे फरी और अनुदत अनुदत स्वरी बराबर निशानी ते हम जो हे तो हवन अंदर जे कहवा ऋषि मुनिओ जो है य अलग अलग जो मंत्र बोले एम हाथना जो लेखा जो है य प्रमाण बोले तो आंदर जे ऊपर निशानी जी है ये बात करी है यज्ञ पुरोहितम यज्ञना पुरोहित देव ऋतिकम ऋत्विजम देव ऋत्विक कर्म करना होता रहा वो भवन करना रत्न धातु रत्नों ने धारण करना एवं अग्निदेव की स्तुति करो छो। मित्रों अग्निदेव जे से ये एक ना जे हवन करवा आवे तारे अत्या सामान्य रीते मांस अग्नि कोई ऋषिमुनि एक ना करता हुए ना कोई अलग पदार्थ हो नहीं आने हवन करे हकीकत ने अंदर अमुक पदार्थ हो अहोवित कोई फूक मारे कोई धीरे धीरे बराबर जे ग्रेट डिस्टिंगर एवं बनी सके पर तेना ऋषिमुनिओ हता यज्ञ केम करता कि ज्ञानो
ને જે આપણે દહીં દૂધ ઢોળવીએ બરાબર એમાં જે વરણો આવે છે એ વરણા ટાઈપે લોખંડનો સળિયો એની પર લાકડાનો હાથો અને બે બાજુથી દોરીથી બામણો છે ખેંચે ખસે અને ઘર્ષણ થવાથી એ લાકડાનો છોડ જે છે એની અંદર તીખારા સ્વરૂપે અગ્નિ પ્રગટ થાય અને એ વખતે આ જે બ્રાહ્મણો જે છે એ અગ્નિદેવને આહવાન કરે આહવાન કરવાથી જે અગ્નિ મંથન થાય એ અગ્નિ મંથનની અંદર યજ્ઞ છે એ અગ્નિ છે પ્રગટ થાય આ અગ્નિ છે પવિત્ર અગ્નિ અને એક અગ્નિ છે યજ્ઞકુંડમાં નાખવામાં આવે અને પછી એની હોડ છે જેના કારણે આકાશ અંદર વાતાવરણ છે બંધ આ અગ્નિ આ યજ્ઞમાં પવિત્ર યજ્ઞ છે તો એવા અગ્નિદેવની હું સ્તુતિ કરું છું પહેલા મંત્ર અંદર એ અગ્નિદેવની આપણે આવાહન અને અગ્નિદેવની વાત કરી છે તો ફરીથી અનુવાદ કરું છું યજ્ઞના પુરોહિત દેવનું વિસ્તર કરનાર હોમવન કરનાર રત્નોને ધારણ કરનાર એવા અગ્નિદેવની હું સ્તુતિ કરું છું પછી મંત્ર અગ્નિ વૃત્તપતે વૃત્તચરિષ્યામિ તત્સિક્કમ તન્મે રાધ્યતા ઇદમ અહમ અર્થાત્ જો આની અંદર સંધિ છે ત્રીજી બીજી લાઈન અંદર જે છે શબ્દ છે શ્લોક બે ની અંદર ઇદમ એ મ ખોડો કરવાનો એમાંથી અ છૂટો પડે એટલે અહમ એટલે હું પછી મ જે છે પછીનો ઇદમ મ અહમ મ એ માંથી અ છૂટો પડે એટલે અર્થાત ત્રણ સુધી થાય ઇદમ અહમ અર્થાત આ હું અસત્યમાંથી સત્યમ ઉપેમી ક્યાંક સુધી છે સત્ય મ ખોડો અને ઉપેમી સત્ય તરફ જાઓ છું આની અંદર શેની વાત કરી છે તો અગ્નિદેવ કેવા છે મૃતપતિ મૃત્યુના સ્વામી છે આપણા શરીરની અંદર એક આગ અગ્નિ છે એને આપણે જઠરાગ્ની કહીએ આ જઠરાગ્નિ છે એ આપણા શરીરમાં એવો અગ્નિ છે જ્યારે પ્રજ્વલિત થાય ત્યારે આપણને સામાન્ય ભૂખ લાગે છે આવું એક બે થોડું એ સમજ અગ્નિ છે એ વ્રતોનો સ્વામી છે કોઈ પણ વ્રત કરીએ તો પહેલા અગ્નિદેવ અમે આપણે શરીરમાં ભણીને પૂછી લઈએ તો કે ભાઈ પહેલા સમયમાં એવું હતું કે જ્યારે જમવા બેસે ત્યારે જે જમાડો બનાવેલો હોય એ અગ્નિદેવને અર્પણ કરવામાં આવે એને ઘી અથવા એવું મૂકી એને એ જે છે એ અગ્નિ પાસે પ્રગટ કરવામાં આવે પછી અગ્નિ પગે લાગવાનું કે ભાઈ આને જે બનાવ્યું છે શાંતિથી ત્યાં જમી લે અગ્નિદેવ વૃત્તોના સ્વામી છે આવું અમે જોયેલું છે તો અગ્નિ વૃતપતિ હે અગ્નિદેવ વૃત્તોના સ્વામી વ્રતમ ચરિષ્યામિ હું વ્રતનું આચરણ કરું છું જે વ્રત કરું છું એનું આચરણ કરું છું તત્ શક્યમ તે સમર્થ કરવા તન્મે રાજતામ તેની મને સિદ્ધિ કરાવે જે હું વ્રત કરું છું જે આ કામ કરું છું એ જે કાર્ય કરું છું એ મને શક્તિ આપો એ મને સિદ્ધિ કરી આપે એવું કહે છે પછી બીજી વસ્તુ કીધી ઇદમ અમ આ હું અડતા તો અસત્યમાંથી સત્ય ઉપેમી સત્ય તરફ જા છું અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તો લઈ જા ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તો લઈ જા એ છે વસ્તુ કીધી એ આ શ્લોકમાં કીધી છે શું કીધું છે અગ્નિ વૃતપતિ હે અગ્નિદેવ વૃતપતિ વૃતોના સ્વામી વ્રતમ ચરિષ્યામિ વ્રતનું પાલન કરું છું તત શિક્યમ તે સમર્થ કરવા તન્મે રાજ્યતામ તેની મને સિદ્ધિ કરાવી આપો તો કરાવો ઇદમ અહમ અર્થાત આ હું અસત્યમાંથી સત્ય ઉપેમી સત્ય તરફ જાઉં છું આની અંદર પહેલા બે વર્ષની અંદર અગ્નિદેવની આહવાન અગ્નિદેવની વાત એ કરેલી છે આપણે આ બીજા શ્લોકમાં ફરી જોઈ લઈએ આપણે એક ગુજરાતી જોઈએ હે અગ્નિદેવ હે વૃત્તોના સ્વામી વ્રતનું પાલન કરીશ તે કરવા સમર્થ કરો તન્મે તેની મને સિદ્ધિ કરાવી આપો આ હું અસત્યમાંથી સત્ય તરફ જાઉં છું બંને શ્લોકનું અનુવાદ કરીએ પહેલો શ્લોક એ જ્ઞાન પુરોહિત દેવ વિશ્વકર્મ કરનાર હોમવન કરનાર રત્નોને ધારણ કરનાર એવા અગ્નિદેવની હું સ્તુતિ કરું છું બીજો શ્લોક હે અગ્નિદેવ હે વ્રતોના સ્વામી વ્રતનું પાલન કરીશ તે સમજ કરી આપો તેની મને સિદ્ધિ કરાવો આ હું અસત્યમાંથી સત્ય તરફ જાઉં છું આ પહેલા બે મંત્ર છે ઋગ્વેદ અને યજુર્વેદ
હવે જો ત્રીજો મંત્ર છે એ યજુર્વેદનો ભગવાન શિવ આપણે ત્યાં સામાન્ય રીતે ત્રણ દેવ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ વિષ્ણુ ભગવાન છે એ સાગર ઉપર શેષનાગ ઉપર પ્રગટ થયા એને નાભિમાંથી બ્રહ્માજી પ્રગટ થયા એક સમયે આ બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન પાસે સાગરની અંદર એક મોટો તેજ પૂજ રહ્યો અને આ તેજ પૂજ એના વાચા ફૂટી અને કીધું કે ભાઈ હું શિવ છું શિવ સ્વરૂપ ત્યારે એને પૂછ્યું તમે છો કોણ ત્યારે એને સ્વરૂપ કીધું શિવ અને કીધું કે મારું સ્વરૂપ જે છે એ તમે જાણો અને ત્યારે બંનેના સ્વરૂપ જોવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી એ ઉપર અને નીચે એ બંને એ ગયા એનો અંત આવ્યો નહીં એટલા માટે ભગવાન શિવનું બીજું નામ છે અનંત અનંત સ્વરૂપ કારણ કે ભગવાન શિવ છે એ અનંત છે તો આવા શિવ નમઃ શંભવાય મયો ભવાય કલ્યાણ કે સુખને જન્મ આપનાર ભગવાન શિવ છે એ કલ્યાણ કે સુખને જન્મ આપે છે શંકરાય ચ મહેશકરાય એ કલ્યાણકારી અને સુખાકારી છે શિવતરાય શિવાય ચ જે શિવ અતિશય કલ્યાણ કે શિવતરાય એટલે અતિશય કલ્યાણકારી છે એવા શિવને નમસ્કાર હવે આમાં શું કીધું છે શંભવાય અને ભયો ભવાય કલ્યાણ કે સુખને જન્મ આપનાર ભગવાન શિવનું નામ છે એક નામ છે ભોળેનાથ ભોળેનાથ શું કામ ભોળેનાથ કીધું તો આજથી ઘણા સમય પહેલા જ્યારે દેવો દાનવ વચ્ચે યુદ્ધ થયું સાગર મંથન કરવામાં આવ્યું ત્યારે એમાં અલગ અલગ રત્નો નીકળ્યા આ રત્નોની સાથે વીસ ફૂટ ઝેર અલા ઝેર કે જે પૃથ્વી પર ઢોળાઈ જાય આખી પૃથ્વીનો વિનાશ અને ત્યારે ભગવાન શિવે એ આખો જે ઝેર જે કટોરો હતો એ પીધો અને ભગવાન ગળું છે એ નીલું ગુરુ બની ગયું એટલા માટે ભગવાન શિવનું બીજું નામ છે નીલકંઠ આપણે સામાયણ અંદર ભગવાન શિવને પ્રાર્થના કરીએ છીએ એને જળ લઈએ છીએ એને અભિષેક કરીએ છીએ એ પાછળનું કારણ એ છે કે તમે આ કલ્યાણ કે સુખ અમને આપો એવી કામના કરવામાં આવે છે તો આની અંદર શું કીધું છે સંભવાય મયો ભવાય જે કલ્યાણ કે સુખને જન્મ આપનાર શંકરાય મહેશકરાય જે અતિશય કલ્યાણકારી અને સુખાકારી છે એવા નમઃ શિવાય જે શિવ શિવતરાય જ જે શિવ અતિશય કલ્યાણકારી છે એવા શિવને નમસ્કાર બરોબર આની અંદર યજુર્વેદ નથી ભગવાન શિવનો આ શ્લોક લીધેલો છે આપણે ત્રણે ત્રણ શ્લોક જોતા પહેલાં આ છેલ્લો જે શ્લોક છે એનો અનુવાદ એટલું જોઈએ તો એ ત્રણે ત્રણ શ્લોક એ આપણે વ્યવસ્થિત અનુવાદ કર્યો કલ્યાણ બીજો શ્લોક કલ્યાણ એ સુખને જન્મ આપનાર અને જે કલ્યાણકારી અને સુખાકારી છે એવા જે શિવ અતિશય કલ્યાણકારી શિવતરાય અતિશય કલ્યાણકારી છે એવા શિવને નમસ્કાર આપણે ત્રણ ત્રણ શ્લોક ફરી જોઈ લઈએ પહેલો શ્લોક છે પહેલી પંક્તિ યજ્ઞના પુરોહિત દેવ વિશ્વકર્મ કરનાર હોમવન કરનાર રત્નોને ધાર કરનાર એવા અગ્નિદેવની હું સ્તુતિ કરું છું પછી બીજો શ્લોક હે અગ્નિદેવ વ્રતોના સ્વામી વ્રતનો પાલન કરીશ તે સંમત કરાવ સંમત કરાવી આપો તેની મને સિદ્ધિ કરાવો ઇદમ આ હું અસત્યમાંથી સત્ય તરફ જાઉં છું ત્રીજો શ્લોક કલ્યાણ કે સુખને જન્મ આપનાર જે કલ્યાણકારી અને સુખાકારી છે એવા જે શિવ અતિશય કલ્યાણકારી છે એવા શિવને નમસ્કાર આ શ્લોકની અંદર ત્રણ શ્લોકો જે છે એ વૈદિક વેદોમાંથી લીધેલા છે એટલા માટે વૈદિક શ્લોક કહેવાય આ છે વૈદિક એટલા માટે કીધું છે કે એમને ઋષિમુનિઓ ધ્યાનની અવસ્થામાં આ જ્યારે એ ધ્યાનમાં બેઠા હોય ત્યારે એના મંત્રો છે એ આવા છે અને પછી એને પોતાના મનની અંદર એને યાદ રાખી અને એ મંત્રો પછી એને પોતે લખેલા છે યાદ રાખેલા છે એ મંત્રો છે એ વૈદિક મંત્રો અને પછી વેદ સ્વરૂપે એ બન્યા
આવા વૈદિક મંત્રો એટલે પહેલા જે ત્રણ મંત્રો છે વૈદિક મંત્રો છે અને પછીનો જે મંત્ર છે હજુ શું કે લૌકિક લૌકિક મંત્રો યમ બ્રહ્મ જે બ્રહ્મ વરુ ઇન્દ્ર રુદ્ર મરુ દિવ્ય સ્ત્રીવંતી કે બ્રહ્મ વરુ ઇન્દ્ર રુદ્ર મરુ દિવ્ય સ્ત્રીત્ર વડે સ્તુતિ કરે છે પછીનો જે પંક્તિ છે યામ સાંગા જે સાંગું ગાન કરનાર વેદ સાંગ પદ પાઠ કર્મ પાઠ અને ઉપનિષદ નું ગાન કરે છે એવા ત્રીજી લાઈન યમ યોગી નામ ધ્યાન ગતે ન મનતા પશ્યંતી જે ઋષિ મુનિઓ ધ્યાન ગતે ન ધ્યાનની અવસ્થામાં પ્રાપ્ત થયેલા મન વડે એ જોવે છે લૌકિક શ્લોકો છે મિત્રો એટલે આની અંદર શું કીધું છે યમ બ્રહ્મ જેને બ્રહ્મા વરુણ રુદ્ર અને મરુ આ દેવો જે છે દિવ્ય સ્તોત્ર વડે સ્તુતિ કરે પછી સામતા સામવેદ સામવેદ વેદ શાંત પદ કર્મ ઉપનિષદ ઉપનિષદ એટલે શું તો આપણે ત્યાં સામાન્ય રીતે 108 ઉપનિષદ હતા એમાંથી એટલે હાલની અંદર થોડાક ઉપનિષદો રહ્યા છે ઈશ કેન કઠ માંડ માંડુક્ય આવા અલગ અલગ ઉપનિષદો પણ કઠોપનિષદ આ ઉપનિષદો અત્યારે હાલમાં એ રહ્યા છે તો આ ઉપનિષદો યમ યોગીનો જેની ઋષિમુનિઓ ધ્યાન અવસ્થામાં પ્રાપ્ત થયેલા અને ઋષિમુનિઓ આજે મંત્રો મેં કરતા વાત કરીએ કે ધ્યાન કે જ્યારે ધ્યાનમાં બેઠા હતા ત્યારે આ ઋષિમુનિઓના મંત્રો છે એ યાદ આવ્યા અને એ મંત્રો છે એણે લખ્યા તો એ મંત્રોની વાત કરી છે દેવ દાનવો જેના અંતને કોઈ જાણી શકતા નથી ભગવાન છે એના અંતને કોઈ જાણી શકતો નથી કારણ કે વેદ દેવો જે છે દાનવો છે એ આ અંતને જાણી શકતા નથી એવા દેવને હું નમસ્કાર કરું છું તો ફરી તે વાત કરીએ જેની બ્રહ્મા વરુણ ઇન્દ્ર રુદ્ર મરુ દિવ્ય સ્તોત્ર વડે સ્તુતિ કરે છે જેનો સામનો ગાન કરનારા વેદ સાંગ પદ કર્મ ઉપનિષદ ગાન કરે છે જેની ઋષિમુનિઓ ત્યારે અર્થમાં પ્રાપ્ત થયેલા મન વડે જોવે છે જેના અંતની ઋષિમુનિઓ દેવતાનો જોઈ શકે જાણી શકતા નથી એવા દેવને નમસ્કાર હવે પાંચમો મંત્ર ભયાનક ભય ભયાનકમાં ભયાનક વિષમ ભયજનકમાં ભયજનક પ્રાણીના ગતિ પ્રાણીઓમાં ગતિ પાવન પાવન પવિત્રમાં પવિત્ર મહોપચ ઉદાન મોટાના પદ ઉચ્ચ ધરાવનાર નિયંત્રિત એકમાત્ર નિયંત્રણ છો પરેશામાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રક્ષકમાં રક્ષક આની અંદર ભગવાન સ્વરનું સ્વરૂપ કેવું છે એની વાત કરવામાં આવી છે આ મંત્રની અંદર જે છે ફરી અનુવાદ કરીએ આપણે તો કે ભાઈ ભયાનકમાં ભયાનક ભયજનક સંજોગમાં ભયજનક પ્રાણીઓમાં ગતિ પવિત્રમાં પવિત્ર મહાન ઉચ્ચ પદ્ધરાના તમે એકમાત્ર નિયંત્રક છો પરેશામ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અને રક્ષકની રક્ષક તમે છો આની અંદર ભગવાન જે છે એને એનું સ્વરૂપ કેવું છે એની વાત કરેલી છે હવે છઠ્ઠો અને છેલ્લો પુત્ર છે એ જોઈ લઈએ આપણે પછી ત્રણ મંત્ર ફરીથી આપણે અનુવાદ છે એ કરીએ વયમ ત્વામ સ્મરામ વયમ એટલે અમે તમારું સ્મરણ કરીએ છીએ વયમ ત્વામ ભજામ અમે તમારું ભજન કરીએ છીએ વયમ ત્વામ જગત સાક્ષી રૂપ ભગવાન છે ઈશ્વર છે એ જગતના સાક્ષી સ્વરૂપ એ થયેલા છે તો આની અંદર જે છે એ ભગવાન સ્વરૂપની બીજું વાત કરીએ છીએ સદેકમ વિધાન તમે માત્ર ખજાના સ્વરૂપ છો ભગવાન શ્રી ખજાનો છે એક માત્ર ખજાના સ્વરૂપ છો નિરાલંબ ઈશ્વર આધાર વગરના આધાર છો ભવાંતી ગૌતમ શરણમ રજામ અને સંસાર સાગરને પાર ઉતારનાર નામ છો આની અંદર શું વાત કરી છે કે ભગવાનનું સ્મરણ અમારું કરીએ છીએ અમે ભજીએ છીએ અમે તેને જગતના સાક્ષી રૂપ માનીએ છીએ અને તમે એક માત્ર ખજાનાનો નિરાલંબ કે આધાર વગરના આધાર છો ભવાંતી ગૌતમ એટલે કે સંસાર સાગરને પાર ઉતારનાર નાવ છો આની અંદર આ લૌકિક શ્લોકો જે છે એની અંદર આપણે આ વસ્તુ જોઈએ આ શ્લોક હવે આપણે આ છેલ્લા ત્રણ શ્લોક છે એ આપણે જોયા આવતા પીઢી અંદર પાઠ નંબર 2 એ જોશું વસ્તુ